હું સેરસિયા લીજા આપ સૌનું સ્વાગત કરું છું। 15મી ઓગસ્ટ 1947 78મો સ્વતંત્રતા દિવસ, સાંપ્રદાયિકતા અને સ્વતંત્રતાનો દિવસ। પ્રિય દેશવાસીઓ, હું 15મી ઓગસ્ટ છું। વિદ્યાર્થીઓને પૂછાતો 10 માર્ક્સનો નિબંધ છું અને સુરક્ષા કર્મીઓ માટે હું એક ફરજ છું। કદાચ આ દેશવાસીઓ માટે હું એક નિબંધથી વધુ કંઈ નથી। આજના દિવસે કોકડું વાળીને ગોઠવી દીધેલો ગઈ સાલનો રાષ્ટ્રધ્વજ આજે ગોતવામાં આવશે। જો એ રાષ્ટ્રધ્વજ ગણેશજીના વાહનનો હાર બની ગયો હોત તો તાબડતોડ નવો ખરીદી લેવામાં આવે। રાષ્ટ્રગીતના અમુક શબ્દો ભૂલી ગયા હોય તો તેની આબરૂ રાખવા માટે અમુક સ્થળોએ ફક્ત મ્યુઝિક જ વગાડવામાં આવે છે। તે 52 સેકન્ડ પણ અમુક મહાનુભાવોના ફોન રણકતા હોય છે। આ બધું મેં મારી સગી આંખે જોયું છે, કારણ કે હું મૂંગી લાચાર 15મી ઓગસ્ટ છું। મારી પાસે ભવ્ય ભૂતકાળ છે, પરંતુ હું ઘાયલ વર્તમાનથી ઘવાયેલી 15મી ઓગસ્ટ છું। પોતાની જ્ઞાતિના થતા સુખ દુઃખ કે પોતાની જ્ઞાતિના થતા વિરોધને અટકાવવા માટે એક મેસેજથી સેંકડોની સંખ્યામાં લોકો હાજર થાય છે, પણ મારી માટે 15 મિનિટ કાઢવાનો કોઈ પાસે સમય નથી। હું 15મી ઓગસ્ટ તરીકે મૂંઝાઉં છું। લાલ કિલ્લાની આ લાલ દિવાલો જોઈને તે લાલ રંગના ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના મને લાલ આંસુ યાદ આવે છે। પરેડના કદમ તાલમાં મને મંગલ પાંડેની ફાંસી યાદ આવે છે। હું એ ધબકારા ચૂકી જાઉં છું। મારી માટે પોતાના પર કફન બાંધી હાથમાં શસ્ત્રો લઈ લડેલી એ પ્યારી સંતાનોને યાદ કરી હું રડી પડું છું। આ સંતાનોએ મારા માટે પોતાના પર કફન પહેરી લીધા હતા। આપણા દેશને અડધી રાતે આઝાદી મળી હતી, કદાચ એટલે જ હજુ દેશ આખો ઊંઘમાં છે। આ દેશને અડધી રાતે આઝાદી મળી હતી એટલે જ આખો દેશ હજુ ઊંઘમાં છે। અરે, મેં ગાંધીજીથી લઈને અન્ન હજારે સુધીના ઉપવાસો અનુભવ્યા છે, છતાં આજે આ નાના નાના ભૂલકાઓના અભિનય ગીતો નિહાળી હું ખુશ થાઉં છું કે એટલીસ્ટ આ બાળકો ભણશે, ત્યાં સુધી તો તિરંગાને સલામી આપશે। હું 15મી ઓગસ્ટ આપ સૌને મારી હાથ જોડી વિનંતી છે, મને ના મૂલ્ય ના સમજો। મેં જ તમને આઝાદી અપાવી છે। આજના દિવસે થોડી ક્ષણો કાઢી મને યાદ કરો। હું 15મી ઓગસ્ટ આપ સૌનું નમ્રાત કરું છું। બેવફાઈથી હું રોજ રોજ મરું છું। મારું રાજીનામું સ્વીકારી લો, છતાં 10 માર્ક્સના નિબંધ તરીકે તો હું જીવવાની જ છું। चलो आज फिर से वो नज़ारा याद कर ले, चलो आज फिर से वो नज़ारा याद कर ले, शहीदों के दिल में थी वो ज्वाला याद कर ले, जिसमें बहकर आज़ादी पहुंची थी किनारे, शहीदों के खून की वो धारा याद कर ले। ए मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हूँ